तत्पश्चात माननीय मुख्य सचिव श्री माननीय राज्यपाल श्री ने अनुमति मांगी ने शपथविधि समारोह शुरू करावशे। माननीय पदनामित मंत्रीशीओनो शपथविधि समारोह पूर्ण थया बाद माननीय मुख्य सचिव श्री माननीय राज्यपाल श्री ने अनुमति मांगी ने शपथविधि समारोह पूर्ण थयेलो जाहिर करशे। अने ए वेळाए पण पोलीस बेन्ड पर राष्ट्रगीतनी संपूर्ण धून वगाडवामां आवशे त्यारे पण आपणे सौ पोतपोताना स्थाने उभा रहीने राष्ट्रगीतनुं औचित्य अने गौरव जाळवीशुं। आ समग्र कार्यक्रमनी गरिमाने औचित्य जळवाई रहे ते माटे आपणी पासेना मोबाइल फोन्स शपथविधिना समग्र समारोह दरमियान या तो स्विच ऑफ राखशो अथवा एने वाइब्रेशन मोडमां मूकशो अने कोरोना संक्रमण नियंत्रण नियमोनुं पालन करता आ समग्र कार्यक्रम दरमियान आप मास्क अवश्य पहेरी राखशो। आभार। तो बस थोड़ी वार मां नवु मंत्रिमंडल अने तेनी शपथ विधि नी शुरुआत थशे। तमाम ते धारासभ्य जेओने मंत्री पद मळवानुं छे ते तमाम तैयार थई रह्या छे। तेमना हाथ मां शपथ पत्र अने अदृश्य सीधा गांधीनगरना राजभवन थी लाइव गुजरात माटे आजनो दिवस ऐतिहासिक अने केम न होय केम के घणी एवी विशेषताओ साथेनुं आ नवुं मंत्रीमंडळ तमाम नवा युवा चेहराओने स्थान साथे साथे अनुभवनो पण अहीं पूरो उपयोग अने बस आ नवी टीम नवा सुकानी अने जूना नवा पड़कारो वच्चे केवी रीते हवे आ नवी सरकार काम करे छे तेना पर रहेशे सौ कोईनी नजर। पण अत्यारनो आ समय बस थोड़ी ज वारमां राजभवन खाते शपथ विधि कार्यक्रम की शुरुआत थशे अने नवा मंत्रिमंडल ना तमाम मंत्रीओ शपथ ग्रहण करशे। आपने जणावी दईए पूर्व मुख्यमंत्री रूपाणी ए राजीनामु आप्युं अने ते बाद सतत हड़कंप अने राजकारण में गरमावो ते बाद भूपेन्द्र पटेल ने मुख्यमंत्री तरीके जाहिर करवामां आव्या अने 13 सप्टेम्बरे तेमणे मुख्यमंत्री तरीकेना शपथ ग्रहण कर्या हता। जो के तेओ एकलाय शपथ ग्रहण कर्या हता ते वखते कोई मंत्रीओ कोण हशे केवुं तेमनुं मंत्रीमंडळ हशे ते विशे कोई ज बात कोई ज चर्चा नहोती करवामां आवी। जो के ते बाद अनेक अटकळो वच्चे आजनो आ दिवस ज्यारे मंत्रीमंडळ ना तमाम नवा चेहराओ शपथ ग्रहण करशे अने ते साथे भूपेन्द्र सरकारनी आ टीम થઈ જશે સજ્જ તમામ યોદ્ધાઓ સાથે એક નવી ચુનૌતી નવા પડકારને ઝીલવા માટે। તો આ દ્રશ્ય તમે રાજભવનથી લાઈવ જોઈ રહ્યા છો જ્યાં શપથવિધિ સમારોહ યોજાઈ રહ્યો છે અને તમામ તે મંત્રીઓ કે જે શપથ ગ્રહણ કરવાના છે જીતુ વાઘાણીથી લઈને અહીંયા વિજય રૂપાણી નીતિન પટેલ પણ ઉપસ્થિત હતા। પહેલાના દ્રશ્યોમાં આપણે જોયું હતું અને એક રીતે એવી પણ વાત હતી કે નારાજગીના સૂર જૂના જોગીઓમાં નારાજગી પરંતુ હાલ ઘીના ઠામમાં ઘી પડ્યું હોય તે રીતે ભાજપમાં બધું જ સમુચિત્ર દેખાય રહ્યું છે। Yeah.
माननीय राज्यपाल श्री, गुजरात ना पदनामित मंत्री श्रीओ उपस्थित छे, एमने सौगंध विधि माटे आपनी समक्ष रजू करवानी अनुमति आपो तेवी विनंती छे। श्री राजेंद्र सूर्य प्रसाद त्रिवेदी, श्री जितेंद्र भाई सवजी भाई वाघानी, श्री ऋषिकेश भाई गणेश भाई पटेल, श्री पूर्णेश कुमार ईश्वरलाल मोदी, श्री राघवजी भाई हंसराज पटेल, राजेंद्र सूर्य प्रसाद त्रिवेदी, हूँ जितेंद्र सौजी भाई वाघाणी, हूँ ऋषिकेश गणेश भाई पटेल, हूँ पूर्णेश कुमार ईश्वरलाल मोदी, हूँ राघवजी हंसराज भाई पटेल, ईश्वर ने नामे सौगंध लऊं छूं के, ईश्वर ने नामे सौगंध लऊं छूं के, कायदा थी स्थापित भारतना संविधान प्रत्ये, कायदा थी स्थापित भारतना संविधान प्रत्ये, हूँ हूँ साची श्रद्धा अने निष्ठा धरावीश, साची श्रद्धा अने निष्ठा धरावीश, हूँ हूँ भारतना सार्वभौमत्वनु अने અખંડતાનું સમર્થન કરીશ, અખંડતાનું સમર્થન કરીશ, અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના, ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો, મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણ પૂર્વક બજાવીશ, શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણ પૂર્વક બજાવીશ, અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના, તમામ લોકો સાથે, સંવિધાન અને કાયદા અનુસાર, ન્યાયપૂર્વક વર્તીશ, હું રાજેન્દ્ર સૂર્ય પ્રસાદ ત્રિવેદી, હું જીતેન્દ્રભાઈ સૌજીભાઈ વાઘાણી, હું ઋષિકેશ ગણેશભાઈ પટેલ, હું પૂર્ણેશ કુમાર ઈશ્વરલાલ મોદી, હું રાઘવજી હંસરાજભાઈ પટેલ, ઈશ્વર ને નામે સોગંદ લઉં છું કે, ઈશ્વર ના નામે સોગંદ લઉં છું કે, હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે, ગુજરાત રાજ્યના મંત્રી તરીકે, જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે, અથવા મારા જાણવામાં આવશે, તેની જાણ એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં તો શપથ વિધિ કાર્યક્રમની શરૂઆત રાજેન્દ્ર ત્રિવેદી, જીતુ વાઘાણી સહિત 5 જેટલા મંત્રીઓએ અહીં શપથ ગ્રહણ કર્યા છે. હવે રાજેન્દ્ર ત્રિવેદીને કેમ બનાવ્યા છે મંત્રી, તેની પાછળના પણ ઘણા કારણો છે.
હવે જીતુ વાઘાણીને કેમ મંત્રી બનાવવામાં આવ્યા છે? તો ભાવનગર પશ્ચિમથી તેઓ ધારાસભ્ય છે. તેમની કામગીરી ખૂબ જ સારી રહી છે. 2016 થી 2020 સુધી તેઓ ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. સંઘના સ્વયંસેવક રહ્યા, વકીલાતનો પણ તેમણે અભ્યાસ કર્યો છે. જીતુ વાઘાણી કે જેઓ સૌરાષ્ટ્રનો એક જાણીતું પાટીદાર ચહેરો પણ છે, જેમને હવે મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. ભાવનગરમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને તેમણે સારી એવી લીડ સાથે માત આપી છે. તો ભાવનગર પશ્ચિમથી ધારાસભ્ય જીતુ વાઘાણી, જેમને આ નવા મંત્રીમંડળમાં મળ્યું છે સ્થાન, તેઓ ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે 2016 થી 2020માં ફરજ બજાવી ચૂક્યા છે. ઋષિકેશ પટેલની વાત કરીએ, તેમને કેમ મંત્રી બનાવવામાં આવ્યા છે? વિસનગરથી ધારાસભ્ય છે ઋષિકેશ પટેલ. ઉત્તર ગુજરાતનો કડવા પાટીદાર ચહેરો, એક યુવા ચહેરો ચોક્કસથી કહી શકાય. આ ઉપરાંત પાટીદાર આંદોલન સમયે પણ તેઓ ચર્ચામાં રહ્યા હતા. પાટીદાર આંદોલન, જેને કદાચ ગુજરાત ક્યારેય નહીં ભૂલી શકે, તે દરમિયાનનો એક ચર્ચિત ચહેરો, સામાજિક કાર્યોમાં અગ્રેસર તેમનું નામ રહ્યું છે. પાટીદાર આંદોલન સમયે પણ તેઓ ચર્ચામાં રહ્યા છે. તો હાલ હવે એક બાદ એક તમામ યોદ્ધાઓ શપથ ગ્રહણ કરી રહ્યા છે. અને બસ ભૂપેન્દ્ર સરકારની આ નવી ટીમ થઈ ગઈ છે તૈયાર. અનેક પડકારો છે તેમની સામે, પરંતુ તે તમામ પડકારોને ઝીલવા માટે તૈયાર છે ભૂપેન્દ્ર પટેલની આ નવી ટીમ. રાઘવજી પટેલ કેમ તેમને મંત્રી બનાવવામાં આવ્યા? બહોળા રાજકીય અનુભવ ધરાવે છે રાઘવજી પટેલ, અને ખેડૂતોના પ્રશ્નોની રજૂઆત પણ તેઓ કરે છે, એટલે ખેડૂતોના ચહિતા, ખેડૂતોનો અવાજ ઉઠાવનારા નેતા. 3 ટર્મ સુધી તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે, એટલે એક અનુભવી ચહેરો. 1987 થી તેઓ ધારાસભ્ય રહ્યા છે. અને ખેડૂતોમાં શ્રી કિરીટસિંહ જીતુભા રાણા, શ્રી નરેશભાઈ મગનભાઈ પટેલ, શ્રી પ્રદીપસિંહ ખાનાભાઈ પરમાર, શ્રી અર્જુનસિંહ ઉદયસિંહ ચૌહાણ, કનુભાઈ મોહનલાલ દેસાઈ, ઈશ્વરના નામે સોગંદ લો. હું કિરીટસિંહ જીતુભા રાણા. હું નરેશભાઈ મગનભાઈ પટેલ. હું પ્રદીપભાઈ ખનાભાઈ પરમાર. હું અર્જુનસિંહ ઉદયસિંહ ચૌહાણ. ઈશ્વરને નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ. અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણ પૂર્વક બજાવીશ. અને ભય કે પક્ષપાત રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ. હું કનુભાઈ મોહનલાલ દેસાઈ. હું કિરીટસિંહ જીતુભા રાણા. હું નરેશભાઈ મગનભાઈ પટેલ. પ્રદીપ ખનાભાઈ પરમાર. હું અર્જુનસિંહ ઉદયસિંહ ચૌહાણ. ઈશ્વરને નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા અથવા મારા જાણવામાં આવશે મારા જાણવામાં આવશે તેની જાણ તેની જાણ એવા મંત્રી તરીકેના એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે મારા કર્તવ્યના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં કરીશ નહીં અથવા અથવા તેની કે તેમની આગળ તેને પ્રકટ કરીશ નહીં તેને પ્રકટ કરીશ નહીં ધન્યવાદ તો કનુભાઈ દેસાઈ પાર્ટીના ધારાસભ્ય છે, જેમને પણ મંત્રી પદ આપવામાં આવ્યું છે, નવા મંત્રીમંડળમાં સ્થાન, અને તેમણે શપથ ગ્રહણ કર્યા છે. અને આ તમામ એવા ચહેરાઓ છે જેમનું નામ ચર્ચાતું હતું નો રિપીટ થિયરી અંતર્ગત. આ તમામ એવા નામો છે કે જેમને એક ચાન્સ આપવામાં આવ્યો છે. લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જેમને પણ નવા મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. અને ભૂપેન્દ્ર પટેલ સરકારની આ નવી ટીમમાં કિરીટસિંહ રાણા પણ મંત્રીપદ મેળવી ચૂક્યા છે. તેમણે શપથ ગ્રહણ કર્યા અને તેઓ ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને ખૂબ જ મોટું નામ. 4 વખત તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે. અને આખરે કેમ તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે, કેમ કે 2 વખત તેઓ રાજ્યકક્ષાના મંત્રી તરીકે પણ કામ કરી ચૂક્યા છે. ક્ષત્રિય સમાજનો એક મોટો ચહેરો તેઓ રહી ચૂક્યા છે. અને તે બાદ હવે નરેશ પટેલ, જેઓ ગણદેવીના ધારાસભ્ય, અને તેમને પણ નવા મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. અને આ નવી ટીમના યોદ્ધા, જેમની સામે પણ અનેક પડકારો, પરંતુ એક ઉત્સાહ આ તમામ નવા મંત્રીઓમાં પણ જોવા મળી રહ્યો છે કે અમે તમામ પડકારો ઝીલવા માટે છીએ તૈયાર. આ સારવાના ધારાસભ્ય આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પ્રદીપ પરમાર, કે જેઓ હાલ શપથ ગ્રહણ કરી રહ્યા છે. અને નવી સરકારના આ તમામ એ નવા ચહેરા જેના પર પૂરા ગુજરાતની હવે નજર મંડાયેલી છે. અને હવે પ્રદીપભાઈ પરમાર, કે જેઓને પણ આ નવા મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, જેઓને પણ નવા મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. અને તેઓ બન્યા છે ભૂપેન્દ્ર સરકારના ટીમના સભ્ય. અને બસ નવા સુકાની, નવી ટીમ, એક નવો ઉત્સાહ. એક બાદ એક આ તમામ મંત્રીઓ શપથ ગ્રહણ કરી રહ્યા છે રાજભવન ખાતેથી શપથ સમારોહના.